મને તો તમે બધા ઓળખો છો ને? મારું નામ શું છે? નિશાબેન. હું તમારો કયો વિષય લઉં છું? ગણિત. ગણિતમાં અત્યારે આપણે ભણીએ છીએ ને, તો હવે આપણે ગણિતની આપણે ચેપ્ટર નંબર 12 નાણુંમાં આ પહેલું પેજ અને આ સવાલ નંબર 1 શીખી ગયા છે. આજે આપણે સવાલ નંબર 2 જોઈશું. તમારે તમારી ખાનાવાળી નોટમાં લખવાનું છે, પણ એ પહેલા તમારે સવાલ વ્યવસ્થિત સાંભળવાનો છે અને એનો જવાબ દાખલો ગણવાનો છે. તમારી પાસે 10 રૂપિયા છે, બરાબર. તમારે શાર્પનર લેવો છે. શાર્પનરની કિંમત 5 રૂપિયા છે. તો તમે દુકાનદાર પાસે પાછા મની આપશે કે નહીં? જો તમારી પાસે કેટલા રૂપિયા છે? 10 રૂપિયા. શાર્પનર તમે લેવ છો તે 5 રૂપિયાનો છે. તો તમે દુકાનદારને 10 રૂપિયા આપો છો, તો દુકાનદાર તમને પાછા પૈસા આપશે કે નહીં? અને આપશે તો કેટલા રૂપિયા આપશે તે તમારે અહીંયા દાખલો એવો ગણવાનો છે. તો અહીંયા લખવાનું, આ રૂપિયાનું ચિહ્ન છે, તમારે આવી રીતે લખવાનું છે. પછી લખવાનું 10 રૂપીસ માઇનસ 5 રૂપીસ. તમારી પાસે 10 રૂપીસ છે અને તમારે દુકાનદારને 5 રૂપીસ આપવાના છે. તો તમે 10 રૂપીસની નોટ આપી છે, તેમાંથી દુકાનદાર 5 રૂપીસ કટ કરશે અને 5 રૂપીસ તમને પાછા જો અહીંયા 10 આપણે મીંડા દોર્યા છે. 1 2 3 4 5 6 7 8 9 10. એમાંથી તમારે 5 રૂપિયા એટલે કે 5 રૂપીસ આપવાના છે. 1 2 3 4 5. તો 5 મીંડા તમારે કટ કરવાના, એટલે કેટલા વધે? 1 2 3 4 5. તો જવાબ કેટલો આવ્યો? 5. દુકાનદાર 5 રૂપિયા પાછા આપશે, બરાબર. આ દાખલો તમને આવડી ગયો? એવી રીતે આપણે બીજો દાખલો જોઈશું. સવાલ નંબર 3. સૌથી મોટો કોઈન કયો આવે? રૂપિયા 10નો કોઈન. રૂપિયાનું ચિહ્ન દોરો. સૌથી મોટો કોઈન કયો આવે ભાઈ? આમાં 1 રૂપિયાનો કોઈન આવે, 2 રૂપિયાનો આવે, 5 રૂપિયાનો આવે અને 10 રૂપિયાનો આવે. તો સૌથી વધારે કોઈન કયો મોટો કહેવાય? 1 રૂપિયો મોટો કહેવાય, 2 રૂપિયા કહેવાય, 5 રૂપિયા કહેવાય કે 10 રૂપિયા? ભાઈ 10 રૂપિયાનો કોઈન સૌથી મોટો કહેવાય. 10 રૂપિયા વધારે કહેવાય ને, એટલે હવે તમારે એ જ પાના પર નીચે લખવાનું છે, રૂપિયાનું ચિહ્ન દોરો, બરાબર. રૂપિયાનું ચિહ્ન તમારે દોરવાનું છે. પહેલા આડી લીટી કરવાની, પછી આમ બગડે 2 જેવું લખવાનું અને એમાં વચ્ચે આડી લીટી કરવાની. એવી રીતે તમારે આખું પાનું લખવાનું છે. તમને હવે લખતા આવડશે, બરાબર. અને તમને નહીં આવડે તો તમારે પહેલા ઘરકામની નોટમાં પ્રેક્ટિસ કરવાની છે અને ત્યારબાદ આ નોટમાં તમારે લખવાનું છે. આવડશે ને બધાને? બરાબર. થેન્ક યુ. બાય.